હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ। આજે આપણે બનાવશું મકાઈનું શાક, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે। તમે એને રોટલી કે પરાઠા સાથે ખાઈ શકો છો। એને બનાવવું પણ ખૂબ જ ઇઝી છે। તમે આને લંચ કે ડિનરમાં બનાવી શકો છો। તો ચલો એ માટેની સામગ્રી જોઈ લઈએ। મકાઈનું શાક બનાવવા માટે મેં અહીંયા એક મોટી સાઇઝની મકાઈને 4 ટુકડોમાં કાપીને એને કુકરમાં 3 થી 4 સીટી લગાવીને હળદર અને મીઠું નાખીને બાફી લીધી છે। મેં પહેલાં એને આ રીતે કાપી લીધી હતી, પછી મેં એને બોઇલ કરી હતી। આ મેં એક મોટી સાઇઝના ટામેટાની મિક્સરમાં પીસીને પ્યુરી બનાવી લીધી છે। એક મોટી સાઇઝના કાંદાને મિક્સરમાં પીસીને પ્યુરી બનાવી છે। આ મેં અડધો કપ જેટલી બાફેલી મકાઈની પેસ્ટ બનાવી લીધી છે। આનાથી ગ્રેવી થીક બને છે। ઝીણા સમારેલા લીલા ધાણા લીધા છે 2 મોટી ચમચી જેટલા। આદુ અને લસણની પેસ્ટ 1 મોટી ચમચી। મીઠું લીધું છે સ્વાદ મુજબ। ધાણા જીરું પાવડર 1 મોટી ચમચી। તેલ લીધું છે 4 થી 5 મોટી ચમચી જેટલું। હિંગ લીધી છે અડધી ચમચી। ખાંડ લીધી છે અડધી ચમચી, આ ઓપ્શનલ છે। કિચન કિંગ મસાલો 1 ચમચી। જીરું લીધું છે અડધી ચમચી જેટલું। હળદર 1/4 ટીસ્પૂન। લાલ મરચું પાવડર 1.5 મોટી ચમચી જેટલું। આમાં મેં અડધી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર મિક્સ કર્યું છે કલર માટે। 3 મેં લવિંગ લીધા છે, અડધા ઇંચનો તજનો ટુકડો, એક સૂકું લાલ મરચું અને 2 નાના મેં તમાલપત્ર લીધા છે। મેં ગેસ પર એક પેન ગરમ કરવા મૂકી દીધું છે। એમાં આપણે સૌથી પહેલાં તેલ નાખશું। જેવું તેલ સહેજ ગરમ થઈ જાય, આપણે એમાં સૂકું લાલ મરચું નાખશું, તમાલપત્ર નાખશું, તજનો ટુકડો, લવિંગ અને જીરું પણ નાખી દઈશું। હવે આપણે બધું જ અડધી મિનિટ માટે સાંતળી લેશું। અડધી મિનિટ પછી હવે આપણે એમાં હિંગ નાખી દઈશું। સારી રીતે મિક્સ કરી લઈશું। આદુ અને લસણની પેસ્ટ પણ નાખી દઈશું અને આ પેસ્ટને પણ આપણે અડધી મિનિટ માટે સતળાવા દઈશું। આદુ અને લસણની પેસ્ટ સતળાઈ જાય એ પછી આપણે એમાં કાંદાની પ્યુરી નાખી દઈશું। હવે આ કાંદાની પ્યુરીને પણ આપણે 3 થી 4 મિનિટ માટે સ્લો ફ્લેમ ઉપર લાઇટ બ્રાઉન થવા દઈશું। કાંદાની પ્યુરી સારી રીતે લાઇટ બ્રાઉન થઈ જાય એ પછી હવે આપણે એમાં ટામેટાની પ્યુરી નાખી દઈશું। ટામેટાની પ્યુરી નાખીને તરત જ આપણે એમાં મીઠું નાખી દઈશું। મીઠું નાખવાથી ટામેટાની પ્યુરી જલ્દી કૂક થઈ જશે। તો હવે આને પણ આપણે સ્લો ફ્લેમ ઉપર 5 મિનિટ માટે કૂક થવા દઈશું। ટામેટાની પ્યુરીમાંથી તેલ અલગ થઈ ગયું છે અને એ સારી રીતે કૂક પણ થઈ ગઈ છે। તો હવે આપણે એમાં બધા મસાલા એડ કરીશું। તો હળદર નાખશું, કિચન કિંગ મસાલો, ખાંડ નાખશું, ધાણા જીરું પાવડર અને લાલ મરચું પાવડર પણ નાખી દઈશું। હવે આપણે બધું જ સારી રીતે મિક્સ કરીને આ બધા મસાલાને 1 મિનિટ માટે સ્લો ફ્લેમ ઉપર સતળાવા દઈશું, જેથી એમાંથી રો ફ્લેવર જતી રહે। એ બધા જ મસાલાને સ્લો ફ્લેમ ઉપર 1 મિનિટ માટે સાંતળી લીધા છે। તો હવે આપણે એમાં બાફેલી મકાઈની જે પેસ્ટ હતી એ એડ કરી દઈશું। આનાથી ગ્રેવી થીક પણ બને છે અને સબ્જીનો ટેસ્ટ પણ સરસ આવે છે। તો હવે આપણે આને સારી રીતે મિક્સ કરી લઈશું। હવે આમાં બાફેલી મકાઈના ટુકડા મૂકી દઈશું। મને ગ્રેવી વધારે પસંદ છે એટલે મેં બાફેલી મકાઈ ઓછી જ લીધી છે। જો તમે ચાહો તો હજી 2 પીસ બીજા પણ એડ કરી શકો છો। તો હવે આને આપણે સારી રીતે મિક્સ કરીને એમાં 1 કપ જેટલું પાણી એડ કરશું। તમે ગ્રેવીની કન્સિસ્ટન્સી તમારા અકોર્ડિંગ રાખી શકો છો। તો હવે આપણે આના ઉપર ઢાંકણું ઢાંકીને આને 7 થી 8 મિનિટ માટે કૂક થવા દઈશું, સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર। અને વચ્ચે વચ્ચે એને હલાવતા જવાનું છે, જેથી નીચે કંઈ ચોંટી ના જાય। તો હવે આના ઉપર ઢાંકણું ઢાંકી દઈશું। સાત મિનિટ પછી હવે આપણે ઢાંકણું ખોલી લઈશું। મેં વચ્ચે 2 વખત એને મિક્સ કરી લીધું હતું, જેથી નીચે ના ચોંટે। તો હવે આપણે એમાં લીલા ધાણા નાખી દઈશું, ઝીણા સમારેલા।
આપણું મકાઈનું શાક રેડી થઈ ગયું છે. તો આને આપણે સર્વ કરી લઈએ. તો આ પ્લેટમાં આ શાકને આપણે સર્વ કરી લઈશું. મને ગ્રેવી વધારે પસંદ છે એટલે મેં ગ્રેવી થોડી વધારે જ રાખી છે. તો ફ્રેન્ડ્સ, આપણું મકાઈનું શાક બનીને તૈયાર છે અને આપણે ઝીણા સમારેલા લીલા ધાણાથી ગાર્નિશ કરી લઈશું. તમે પણ આ રેસીપીને ચોક્કસથી તમારા ઘરે ટ્રાય કરો. જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલશો. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ ક્લિક કરો, જેથી તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જો તમારે મારો આ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.